નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એચઆરસ બાયોલોજી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે। આજની વિડીયોમાં આપણે નવા એકમ તરફ જઈશું અને એ જે નવું એકમ છે એ છે માનવ દેહ ધર્મવિદ્યા, એટલે કે હ્યુમન ફિઝિયોલોજી। તો આપણે એમાં માણસની જે બધી ક્રિયાઓ થાય છે, દેહ ધાર્મિક ક્રિયાઓ એટલે કે શરીરમાં થતી બધી ક્રિયાઓ છે એના વિશે ભણવાનું છે। એમાં આપણે પાચન છે, શ્વસન છે, પરિવહન તંત્ર છે, ચેતાતંત્ર છે, એ બધા વિશે આ એકમમાં ભણીશું। આ એકમમાં જે પણ ચેપ્ટરો છે અલગ અલગ એના દ્વારા આપણે ભણીશું। એ એકમમાંથી આપણું જે પહેલું ચેપ્ટર છે એ છે પાચન અને અભિશોષણ, જે આપણી બાયોલોજીનું 16મું પ્રકરણ છે, પાચન અને અભિશોષણ। તો આવો આપણે એની થોડીક માહિતી મેળવીએ અને એ ચેપ્ટર તમને એક્ઝામમાં હેલ્પફુલ થાય એટલા માટે આપણે અહીંયા ધ્યાન કેન્દ્રિત કરીશું અને વિડીયોને આખી જોઈશું। ઓકે, તો ચલો શરૂ કરીએ। તો મિત્રો, આપણે ચેપ્ટરનું થોડું ઇન્ટ્રોડક્શન જોઈએ તો કે ખોરાકના મુખ્ય ઘટકો કયા છે। સૌથી પહેલા કે કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે અને લિપિડ છે। તો મિત્રો, આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ, બરાબર, હવે સજીવોની પાયાની જરૂરિયાત એક ખોરાક પણ છે। તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાં અલગ અલગ દ્રવ્યો હોય છે, અલગ અલગ પદાર્થો હોય છે। જેમ કે કોઈ પણ એક્ઝામ્પલ લઈ લો, માની લો કે તમે હમણાં વડાપાઉં ખાધો, તો વડાપાઉંની અંદર જે પાવ છે, વડા છે, મસાલો છે, એ બધામાં ક્યાંક ને ક્યાંક કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીન રહેલા છે, બરાબર। તો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, લિપિડ, આ બધું જ, લિપિડ એટલે કે ચરબી, બરાબર। તો આપણે ગમે તે ખાઈએ છીએ, આપણે ખીચડી ખાઈએ, કઢી ખાઈએ, શાક રોટલી ખાઈએ, ગમે તે ખાઈએ, એમાંથી આપણને કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, લિપિડ આ તો મુખ્ય ઘટકો મળે જ, બરાબર। તો હવે એની સાથે અમુક શાકભાજી હોય છે, એની માટે આપણે એની અંદર આપણને વિટામિન મળે છે, ખનિજ દ્રવ્યો મળે છે, બરાબર છે। તો શાકભાજી, ફળો આ બધામાંથી આપણને કંઈક ને કંઈક વિટામિન્સ છે, ખનિજ દ્રવ્યો છે, એ બધું મળતું રહે છે। તો વિટામિન્સ અને ખનિજ દ્રવ્યો આ બધું આપણને ખોરાક દ્વારા મળે છે। તો હવે આપણે પાચન જે ભણવાનું છે આપણે, એમાં આનું શું રિલેશન છે એ બધું આપણે આમાં જોઈશું। તો ખોરાકથી આપણને શક્તિ અને કાર્બનિક પદાર્થો મળે છે। હવે જે કંઈ આપણે ખોરાક લીધો, શા માટે લીધો? આપણને ભૂખ લાગી એટલા માટે, પરંતુ આપણને એનર્જીની જરૂર હોય છે। આપણા શરીરના દરેકે દરેક કોષને શેની જરૂર હોય છે? ઉર્જાની જરૂર હોય છે। તે ઉર્જા માટે આપણે ખોરાક લઈએ છીએ, બરાબર છે। તો ખોરાકથી આપણને શક્તિ અને કાર્બનિક પદાર્થો મળે છે। હવે જૈવ મહાઅણુઓને તેના મૂળ સ્વરૂપે ઉપયોગ કરી શકે નહીં। કોણ? આપણું શરીર। હવે આપણું શરીર જો આપણે ડાયરેક્ટ કાર્બનિક જે પદાર્થો છે, મોટા જે સુગર છે, કાર્બોહાઈડ્રેટ એટલે સુગર, પછી લિપિડ, પ્રોટીન, એ મોટા અણુઓ હોય ને એને આપણે ઇઝીલી આપણું શરીર એને રૂપાંતરિત ના કરી શકે નાના પદાર્થોમાં, બરાબર। એટલે કે એનું પાચન કરવું પડે, નાના પદાર્થોમાં રૂપાંતરિત કરવું પડે, પરંતુ ડાયરેક્ટ એનું શોષણ ના કરી શકે, બરાબર। સ્વરૂપે શું છે કે મૂળ સ્વરૂપે તેનો ઉપયોગ કરી શકે નહીં આપણું શરીર, બરાબર। તેથી નાના અણુઓમાં વિભાજિત કરવું પડે, એટલે કે જે પણ આપણે ખાધું છે એમાંથી પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, લિપિડ, આ બધા જે મોટા જૈવ અણુઓ છે એના નાના ટુકડાઓમાં એને રૂપાંતરિત કરવું પડે। તો હવે પાચનની વ્યાખ્યા આપણને શું કહે છે કે જટિલ ખોરાકના ઘટકોનું શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરવાની ક્રિયાને પાચન કહે છે। તો અહીંયા આપણને પાચનની વ્યાખ્યા મળી કે આપણે જે કંઈ ખાઈએ છીએ એમાં જટિલ ખોરાકના જે ઘટકો હોય એને શોષી શકાય તેવા, કોને શોષવાના છે? આપણા શરીરને, આપણા રુધિરને। આપણા રુધિરમાં એક પદાર્થો જશે તો જ આપણને ઉર્જા મળશે, તો જ આપણા કોષો સારી રીતે કામ કરશે, બરાબર। તો આ જટિલ ખોરાકના ઘટકોને શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરવાની ક્રિયાને પાચન કહે છે। પાચનમાં શું હોય તો કે પાચન એ યાંત્રિક અને જૈવ રાસાયણિક પદ્ધતિ દ્વારા થતું હોય છે। અને પાચન જે કરે છે, આપણું જે તંત્ર શરીરમાં કામ કરે છે એને કહેવાય છે પાચન તંત્ર। તો હવે આનાથી આગળ આપણે જોઈશું કે આપણું પાચન તંત્ર શેનું બનેલું છે, સ્પેશિયલી માનવની વાત કરવાની છે આપણે, બરાબર છે। અને એ પાચન તંત્ર શેનું બનેલું છે અને આગળ કેવી રીતે ક્રિયા થાય છે પાચનની, એ બધું હવે આપણે જોઈશું। હા, તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઇન્ટ્રોડક્શન જે જોયું આગળના ભાગમાં, બરાબર છે, એ ઇન્ટ્રોડક્શન આપણું અહીંયા પૂરું થાય છે। હવે આપણે આગળ વધીશું। તો મિત્રો, હવે આપણા જે અહીંયા ટોપિક આપેલા છે, બરાબર, જેમ કે અહીંયા આપણને આખા ચેપ્ટરનું સમરી આપેલી છે કે આવી રીતે આપણે અલગ અલગ પાર્ટ્સમાં આખું ચેપ્ટર ભણવાનું છે।
તો મિત્રો પહેલું છે પાચન તંત્ર. આપણે પાચન તંત્રની બેઝિક માહિતી મેળવીશું. પછી છે ખોરાકનું પાચન, બરાબર. પછી પાચિત ઉત્પાદનોનું અભિશોષણ, અને પછી છેલ્લે આપણે ભણીશું પાચન તંત્રની અનિયમિતતાઓ, બરાબર. તો આમ આપણે આખું ચેપ્ટર ભણવાનું છે સ્ટેપ બાય સ્ટેપ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલો આપણો જે મુદ્દો છે એ છે પાચન તંત્ર. તો મિત્રો પાચન તંત્ર તો શેનું બનેલું હોય સૌથી પહેલાં, બરાબર છે. તો માનવ પાચન તંત્ર એ પાચન માર્ગ અને સહાયક ગ્રંથિઓ ધરાવે છે. શું શું આવેલું હોય છે? એક તો પાચન માર્ગ અને બીજું છે સહાયક ગ્રંથિઓ. આ બે વસ્તુ ઉપર આપણે ફોકસ કરવાનું છે. તો મિત્રો શરૂઆત કરીએ આપણે પહેલા પોઈન્ટ એટલે કે પાચન માર્ગથી, પછી આપણે જોઈશું સહાયક ગ્રંથિઓ. તો મિત્રો પાચન માર્ગની શરૂઆત અગ્રછેડે મુખથી થાય છે. તો મિત્રો આપણે એક આખો પાચન માર્ગ જોવાની છે કે જે એક છેડાથી શરૂ થઈને બીજા છેડા સુધી પૂરું થશે, બરાબર છે. એમ આપણે આખું પાચન માર્ગ જોવાનું છે. તો અગ્રછેડે મુખથી શરૂઆત થાય છે અને પશ્વ છેડે ગુદા દ્વારા બહાર ખુલે છે, બરાબર. એટલે કે જે એનો અંતિમ જે છેડો છે એ છે પશ્વ છેડે, પાછળની સાઈડે ગુદા દ્વારા એ બહારની સાઈડે ખુલે છે. તો આમ આપણું પાચન માર્ગ જે છે એ આવી રીતે આખું જોડાયેલું હોય છે અને એના બે છેડા આપણે જોયા. તો મિત્રો શરૂઆત કરીએ કે મુખ. આપણું જે મુખ છે, મોઢું છે આપણું, એ મુખ ગુહામાં ખુલે છે. એટલે કે આપણા મોઢાથી શરૂઆત જે થાય છે પછી આગળ જઈને મુખ ગુહામાં ખુલે છે. પછી મુખ ગુહામાં શું શું હોય? તો ઘણા બધા દાંત હોય છે. આપણને ખબર છે કે 32 દાંત આવેલા હોય છે, આપણને ખબર છે. તો ઘણા દાંત હોય છે. ઘણા દાંતની સાથે એક સ્નાયુલ જીભ આવેલી હોય છે, એ પણ આપણને ખબર છે. તો હવે દાંતોની જે રચના છે એ આપણે જોવાના છે ખાસ કરીને. તો કે દરેક દાંત એ જડબાના અસ્થિના ખાડામાં ખૂંપેલા હોય છે. આપણા જડબા હોય છે, ઉપલું જડબું અને નીચલું જડબું, એમ બંને જડબામાં એ દરેક દાંત ખૂંપેલા હોય છે અસ્થિના ખાડામાં, બરાબર છે. તો એ આપણે આકૃતિમાં જોઈશું. અને આ પ્રકારનું જે જોડાણ હોય ને એને કૂપદંતી કહેવાય. મિત્રો MCQ ખાલી જગ્યામાં પૂછાઈ શકે, બરાબર. કે આવું જે આપણા દાંતનું જડબામાં જોડાણ છે એને આપણે કહીશું કૂપદંતી, બરાબર. મોટાભાગના માનવ સહિતના સસ્તનો તેમના જીવનકાળ દરમિયાન 2 પ્રકારના દાંત ઉત્પન્ન કરે છે. મિત્રો ખાસ યાદ રાખજો કે માનવ સહિત અહીંયા બધા જ પ્રાણીઓની પણ વાત કરેલી છે, સસ્તનોની ખાસ કરીને વાત કરેલી છે. તો એમાં 2 પ્રકારના દાંતની વાત કરેલી છે. એ છે કાયમી અથવા તો પુખ્ત, બરાબર. અને એની જગ્યાએ એ કોની જગ્યા લેશે? તો કે સૌથી પહેલાં આવેલા હોય છે આપણામાં હંગામી અથવા દૂધિયા. એટલે જ્યારે બાળક જન્મે છે થોડાક ટાઈમ પછી એનામાં દૂધિયા દાંત આવવાનું શરૂ થાય છે. તો એ ટેમ્પરરી હોય છે, થોડાક સમય માટે હોય છે, પછી એ દાંત પડી જાય છે. અને પછી આપણને ખબર છે કે એક કાયમી દાંત આપણને અહીંયા જોવા મળશે કે જે લાઈફ ટાઈમ આપણી સાથે જ રહે છે, બરાબર. તો આ પ્રકારની જે દાંતની ગોઠવણી હોય છે, બરાબર, આકૃતિ આપણે જોવાની છે હજુ. તો આ પ્રકારનું જે આપણું જે દંત વિન્યાસ છે એને પ્રતિસ્થાપી કહેવાય. શું કહેવાય? પ્રતિસ્થાપી દાંત કહેવાય. પુખ્ત માનવની અંદર કેટલા 32 દાંત હોય છે, બરાબર. આપણે કોઈને ગમ્મતમાં કહેતા હોઈએ છીએ કે તારી 32 બહાર લાવી દઈશ. તો મિત્રો એટલા માટે કે આપણે 32 દાંત આપણા માણસની અંદર હોય છે, જેના 4 પ્રકારો છે. તો મિત્રો આ 32 દાંત 4 પ્રકારોમાં વહેંચાયેલા હોય છે. એ 4 પ્રકાર આપણે જોઈશું. તો એ જે છે એ છે છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ. તો છેદક માટે I કેપિટલ, રાક્ષી માટે કેપિટલ C, અગ્રદાઢ માટે કેપિટલમાં PM અને દાઢ માટે કેપિટલ M. મિત્રો અગ્રદાઢ એટલે કે પ્રીમોલાર, એને માટે PM વપરાયો છે. દાઢ માટે મોલાર શબ્દ છે ઇંગ્લિશમાં, બરાબર. તો આમ IC, PM અને M આ રીતે આપણે જે 4 પ્રકારો છે એ જોવાના છે કે એની ગોઠવણી કઈ રીતે હોય છે, બરાબર. આ ખાસ પૂછાય છે. માનવનું દંતસૂત્ર કઈ રીતે બને છે એ પણ આપણે ખાસ આની અંદર જ જોઈશું. તો મિત્રો ઉપરના અને નીચેના દરેક જડબામાં અડધા ભાગમાં, અહીંયા અડધા ભાગની વાત કરેલી છે. એટલે કે આમ આપણે ગણી શકીએ 8, 8, 8 અને 8. આ ઉપરનું જડબું અને આ નીચેનું જડબું, એમાં આ પહેલો ભાગ અને આ બીજો ભાગ. તો એમ 8 ચોક 32 આપણા દાંત હોય છે, બરાબર. તો એનું જે સૂત્ર છે એ કંઈક આ રીતે બનેલું હોય છે કે ઉપર 2, 1, 2, 3. એનો મતલબ કે છેદક 2, રાક્ષી 1, અગ્રદાઢ 2 અને દાઢ 3 એ ઉપલા જડબામાં અડધા ભાગમાં. એવી રીતે નીચે 2, 1, 2, 3, બરાબર છે. 2 છેદક, 1 રાક્ષી, 2 અગ્રદાઢ અને 3 દાઢ. તો આ રીતે ઉપર અને નીચે અડધા ભાગમાં, એટલે કે
8 ચોક 32 આવી રીતે દાંતની ગોઠવણી થયેલી હોય છે. બરાબર, આપણે આકૃતિ જોઈશું તો વધારે ખબર પડશે. તો અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા આપણને દાંતોની ગોઠવણી દર્શાવેલી છે. બરાબર છે કે છેદક, રાક્ષી, અગ્રદાંત અને દાંત. બરાબર છે. તો એમ આવી રીતે આપણે આઈ, સી, પીએમ અને એમ. તો આમ 8 દાંત આ બાજુ, 8 દાંત બીજી બાજુ, ઉપરના જડબામાં અને નીચેના જડબામાં, એમ 32 દાંતની ગોઠવણી આવી રીતે થયેલી હોય છે. તમને અહીંયા જડબાનો ખાડો પણ દર્શાવેલો છે કે આ રીતે જડબામાં ખાડો હોય અને એની અંદર દાંત ખૂપેલા હોય છે. ઓકે, તો આગળ જોઈએ આપણે. ચાવવા માટે એ દાંતની સખત સપાટી જે ઇનેમલની બનેલી હોય છે. મિત્રો, આપણા દાંતનું જે સ્ટ્રક્ચર હોય છે એની અગર જો વાત કરીએ તો સૌથી બહારનું જે લેયર હોય છે આપણા દાંતનું, જે ઉપરની જે સપાટી છે એ ઇનેમલની બનેલી હોય છે, જે મિત્રો બહુ જ મજબૂત હોય છે. યાદ રાખજો, આપણા દાંતની જે આ સખત સપાટી ઇનેમલની બનેલી હોય, ખૂબ જ મજબૂત હોય અને એ ખોરાકને ચાવવામાં મદદ કરે છે. તો આ ઇનેમલ તમને ખાલી જગ્યા MCQમાં પૂછાઈ શકે, ખાસ યાદ રાખવાનું. જીભ એ મુક્ત રીતે હલનચલન કરી શકતું સ્નાયુલંગ છે. આપણને ખબર છે જીભ આપણી મોઢામાં મુક્ત રીતે હલનચલન કરી શકે છે. હવે જીભ ક્યાં જોડાયેલી હોય તો કે મિત્રો અહીંયા એક શબ્દ આપેલો છે ફ્રેન્યુલમ. બરાબર છે, જે અહીંયા ફ્રેન્યુલમ શબ્દ છે એના દ્વારા મુખ ગુહાના તળિયે જોડાયેલી હોય છે. આપણી જે જીભ હોય છે એ તમે જીભ આપણે મોઢામાં આગળ જોઈએ, ઊંચી કરીને તમે જીભ જો તો ફ્રેન્યુલમ એટલે કે એક દોરા જેવો ભાગ તમને આમ જોવા મળશે કે જેનાથી જીભ તળિયે જોડાયેલી હોય છે, તો એને ફ્રેન્યુલમ કહેવાય. જીભની મિત્રો જીભની ઉપરની જે સપાટી હોય છે એના ઉપર એક નાના ઉપસેલા ભાગો જોવા મળે છે અને એને અંકુરકો કહે છે. મિત્રો, આનું કામ શું છે તો એમાં સ્વાદ કલિકાઓ આવેલી હોય છે. હવે આ સ્વાદ કલિકાઓ દ્વારા જ આપણને સ્વાદની ખબર પડે છે કે આ ગળ્યું છે, આ ખાટું છે, આ મોળું છે, આ મીઠું છે. બરાબર, તો આ જે જીભની ઉપરની સપાટી ઉપર આવા જે નાના ઉપસેલા ભાગો હોય છે, અંકુરકો હોય છે, અને આ અંકુરકોની અંદર જ સ્વાદની કલિકાઓ હોય છે અને એ અંકુરકોની જે સ્વાદ કલિકાઓ હોય છે એના દ્વારા આપણા મગજમાં સિગ્નલ જાય છે અને તરત જ ખબર પડે છે કે આપણે જે કંઈ ખાધું છે એનો સ્વાદ કેવો છે, મીઠું, તીખું, ખાટું, મોરું, બધું જ. બરાબર, તો આમ મિત્રો આપણું દાંત અને જીભનું અહીંયાનું આપણો જે ટોપિક છે એ અહીંયા ક્લિયર થાય છે. હવે મિત્રો આગળ આપણે વાત કરીશું એ નેક્સ્ટ એપિસોડમાં વાત કરવાના છીએ. બરાબર, જે મુખ ગુહા છે આપણું, હવે આગળ જઈને ક્યાં ખુલે છે. આપણે દાંત અને જીભની મહત્ત્વની વાત કરી લીધી આ લેક્ચરમાં. આગળ આપણે આખું જે આપણું પાચન માર્ગ છે એના વિશે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે લેક્ચર સિરીઝ દ્વારા. તો મિત્રો પ્લીઝ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો આ વિડીયોને, અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને બતાડો. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.